Welcome guys, myself is Himanshu Khanapara. We are studying our B.sc SEM 3 physics subject. So in our subject we start our fourth unit, which is the oscillators. So in above lecture we are studied our two type of oscillators. One is the RC oscillators and second is the LC oscillators. So now we are studying in above lecture two type of RC oscillators. One is the phase shift oscillator and second is the wind bridge oscillator. So today we are learning our second type of oscillator, which is the LC oscillator. So we are studying our today LC oscillator and their two types, which is the Hartley oscillator and second is the colpitt oscillator. So in this lecture we are studying our LC oscillators. A simple oscillator circuit consists of an inductor and capacitor in parallel connection, right? તો આમાં જે એલસી ઓસિલેટરનો જે આપણે યુઝ કરશું તેમાં આપણે બે ટાઈપના કોમ્પોનન્ટનો ઉપયોગ થશે, જેમાં ફર્સ્ટ આવશે ઇન્ડક્ટર અને સેકન્ડ ઇઝ ધ કેપેસિટર. In above lecture we are start learning our RC oscillator. In these oscillators we are using a resistor and capacitors, right? So in this lecture we are using this LC oscillator, which is using two type of component, which is the inductor and second is the capacitor. In both oscillators capacitor are common, only changing in resistor and inductor. Both these component are can store energy, right? જે આપણા આગળના લેક્ચરમાં જોયું હતું કે આપણા ઇન્ડક્ટર અને કેપેસિટર જેમાં બંનેમાં એનર્જી છે એ સ્ટોર કરી શકાય છે. કેપેસિટર સ્ટોર્સ એનર્જી ઇન અ ફોર્મ ઓફ ઇલેક્ટ્રિક ફિલ્ડ, વિચ ઇન ધ ઇન્ડક્ટર કેન સ્ટોર એનર્જી ઇન અ મેગ્નેટિક ફિલ્ડ. Both components are store the energy, but their form is different. One is the electric field and second is the magnetic field. So their parallel LC circuit is referred as a tank circuit, which is shown in above lecture, right? Tank circuit. This electrical system can produce electrical oscillations. તો જે આ બંનેના એલ અને સીના કોમ્પોનન્ટ વડે જે આપણે ઓસિલેટર મળે છે તેનો ઉપયોગ કરી અને આપણે ઇલેક્ટ્રિક જે ઓસિલેશન્સ આપણે જનરેટ કરી શકીએ છીએ, જે આપણે આગળના લેક્ચરમાં જોયું હતું. અને આમાં જે આપણે સિગ્નલ ઓસિલેશન્સથી મળે છે તેમાં જે આપણને સિગ્નલ છે એ આપણે ટેન્ક સર્કિટનો જ આમાં પણ યુઝ કરી અને પ્રોડ્યુસ કરવાના છે. ઓકે, તો ઇન ધેર ઇઝ નો એનર્જી ડિસિપેશન ઇન ધ એલસી સર્કિટ. ધ રેઝોનન્સ ફ્રીક્વન્સી ઓફ અ ટેન્ક સર્કિટ given in below. So this is the frequencies f0 equals to 1/2 pi under root L into C, right? તો આપણે આગળના લેક્ચરમાં પણ આ ઇક્વેશન આપણે જોયું હતું, જેનો યુઝ કરી અને આપણે જે ફ્રીક્વન્સી છે એ આપણે કેટલી જનરેટ થશે તેનું આપણે કેલ્ક્યુલેશન કરી શકીએ છીએ. An amplifier can work as an oscillator to produce a continuous oscillations of any desired frequency, right? તો આનો આપણે યુઝ કરી અને એમ્પ્લીફાયર અને ઓસિલેટરનો આપણે યુઝ કરીને કન્ટિન્યુઅસ આપણે ઓસિલેશન્સ જનરેટ કરી શકીએ છીએ. એ પણ આપણે જે ડિઝાયર ફ્રીક્વન્સી એટલે કે જેટલી આપણે ફ્રીક્વન્સી જોતી હોય એ પ્રમાણે આપણે એલ અને સીની વેલ્યુ વાળા કોમ્પોનન્ટ લઈ અને આપણે તે ફ્રીક્વન્સી જનરેટ કરી શકીએ છીએ. ઇન અ ટેન્ક સર્કિટ ઇઝ પ્રોપરલી કનેક્ટેડ ટુ ઇટ, રાઈટ? તો આપણે જે આગળ ટેન્ક સર્કિટનો આપણે સ્ટડી કર્યો હતો એ જ સર્કિટ આપણે આમાં પણ એમાં યુઝ કરવાની છે. તો આપણે ફર્સ્ટ આપણે જોઈએ છીએ તો હાર્ટલી ઓસિલેટર, રાઈટ? તો આપણે ટેન્ક સર્કિટ જે આગળ આપણે યુઝ કરી હતી, રાઈટ? તો ટેન્ક સર્કિટમાં આપણે એમાં જે ફીડબેક નેટવર્ક છે એમાં આપણે ચેન્જ કર્યો છે, રાઈટ? આ બધામાં જે કોમન છે એ સર્કિટ આગળની જે એમ્પ્લીફાયર સર્કિટ તો કોમન રહેશે, બટ આમાં જે આપણે ફીડબેક નેટવર્કનો જે યુઝ થાય છે તેમાં બધામાં અલગ અલગ આવશે, રાઈટ? જે આગળનામાં પણ આરસીમાં પણ આપણે આ જોયું હતું, આરસી ઓસિલેશન્સમાં પણ આપણને એમાં જે ફીડબેક નેટવર્ક છે એનો આપણે ડિફરન્ટ ફીડબેક નેટવર્કનો એમાં યુઝ કર્યો હતો, રાઈટ? તો આપણે હાર્ટલી ઓસિલેટરમાં આપણે ફિગરમાં જોઈએ તો આપણને
આ રીતની જોવા મળશે. એમાં આપણને એક આપણે એમ્પ્લીફાયર કોમ્પોનન્ટ છે અને સેકન્ડ છે એ આપણું ફીડબેક નેટવર્ક છે, રાઈટ. તો ફર્સ્ટ આપણને જે આમાં એમ્પ્લીફાયરમાં જે આપણને ફેઝ શિફ્ટ મળશે એ કેટલું આવશે 180 ડિગ્રી, અને સેકન્ડ જે આપણને ફીડબેક નેટવર્ક છે તેમાં પણ આપણને 180 ડિગ્રીનો આપણને ફેઝ શિફ્ટ જોવા મળશે. એટલે ટોટલ આપણને 360નું ફેઝ શિફ્ટ મળશે, રાઈટ. તો હવે આપણા હાર્ટલી ઓસિલેટરમાં આપણે બધા રજિસ્ટર અને જે કેપેસિટરનો યુઝ છે તે આપણે એમ્પ્લીફાયર સર્કિટમાં જે કરીએ છીએ એ જ પ્રમાણે રહેશે. બટ આમાં જે આપણે જે ફીડબેક સર્કિટ છે તેમાં આપણને આ રીતની એમાં ગોઠવણી જોવા મળશે, જેમાં આપણને કેપેસિટર જે વેરિયેબલ છે અને બે આપણે ઇન્ડક્ટરનો યુઝ કરેલ છે, રાઈટ. તો આગળ જોઈએ આપણે આના કઈ રીતે આનો યુઝ થાય છે. તો ફર્સ્ટ જોવામાં તો આપણે એનો પ્રિન્સિપલ શું છે તે આપણને ખબર હોવી જોઈએ. આના ઉપરથી આપણે સર્કિટ કઈ રીતે વર્ક કરશે તેની આપણને ખબર પડે છે. તો ઇટ કન્સિસ્ટ ઓફ a single stage common emitter amplifier and a tank circuit is made up by L1, L2 and C. Here L1, L2 and C is also the feedback network which produce a phase shift 180 degree, right. તો આપણે આનો જે યુઝ છે L1, L2 અને એક કેપેસિટર C એનો યુઝ કરીને આપણે ફીડબેક નેટવર્કનું આપણે જનરેટ કરવાનું છે, અને એના વડે આપણે જે ફેઝ શિફ્ટ છે 180 ડિગ્રી મળશે, રાઈટ. તો આમાં આપણે સિંગલ સ્ટેજ કોમન એમ્પ્લીફાયરનો જ યુઝ કરવાનો છે, મલ્ટી સ્ટેજની વાત નથી, રાઈટ. તો આમાં આપણે જે હાર્ટલી ઓસિલેટર છે એમાં આપણે સિંગલ સ્ટેજ કોમન એમ્પ્લીફાયરનો આપણે કોમન એમિટર એમ્પ્લીફાયરનો યુઝ કરી અને આ આપણે ઓસિલેશન જનરેટ કરવાના છે. તો ફર્સ્ટ ઓફ ઓલ આપણે આ જે ફિગર છે એ કઈ રીતે આપણે કન્સ્ટ્રક્ટ થશે તેનો પણ આપણે એમાં સ્ટડી કરવાનો છે. તો સર્કિટ ડાયાગ્રામ ઓફ ધ હાર્ટલી ઓસિલેટર ઇઝ shown in figure which is shown in above figure. In tank circuit the inductor is divided into two parts, L1 and L2, and its center is grounded. તો આગળ આપણે જે સર્કિટમાં જોયું તેમાં આપણને જે સેન્ટરનો ભાગ છે તે ફીડબેક નેટવર્કમાં આપણને બંને કેપેસિટરના જે આપણે આપેલું છે ઇન્ડક્ટર એ બંનેના આપણને સાઈડ ગ્રાઉન્ડ ભાગ છે, વચ્ચેનો ભાગ સેન્ટર ભાગ છે એને ગ્રાઉન્ડ કરી દીધું, રાઈટ. ને જે કેપેસિટર છે એ વેરિયેબલ છે જે આગળ આપણે સર્કિટમાં જોયું. સો L2 is the connected between base and emitter, while L1 is the connected between collector and emitter. તો આપણને બંનેમાં કોમન આપણને એમીટર જોવા મળશે, રાઈટ. એક બેઝ અને એમીટર સાથે કનેક્ટેડ છે અને બીજું છે એ કલેક્ટર એન્ડ એમીટર સાથે જોડે છે. The output voltage of the amplifier appears across L1 and feedback voltage is across L2, right. આપણને જે એમ્પ્લીફાયર માંથી જે વોલ્ટેજ મળશે આઉટપુટ વોલ્ટેજ તે એપિયર થશે L1 and L2 પાસે, right. The phase shift of the 180 is produced by a common emitter amplifier, and further the phase shift of 180 degree is produced by tank circuit which is shown in above lecture. Tank circuit, right. The mean voltage across L2 is 180 degree out of the phase with the voltage developed across L1, right. તમે જે L1 સાથે જે વોલ્ટેજ આપણને મળશે તેનાથી આપણને 180 ડિગ્રીનો ફેઝ શિફ્ટ સાથેનું L2 સાથે આપણને વોલ્ટેજ મળશે, રાઈટ. ઇન ધીસ વે ધ સિગ્નલ ઇઝ ઇન ફેઝ ટુ પ્રોડ્યુસ કન્ટિન્યુઅસ અનડેમ્પ્ડ ઓસિલેશન. મીન્સ એમાં કોઈ વચ્ચે ગેપ જોવા ના મળે, આપણે કન્ટિન્યુઅસલી સિગ્નલ છે એ પ્રોડ્યુસ થતું જોવા મળશે. હવે આમાં આપણે જે ફીડબેક નેટવર્કનો યુઝ કર્યો છે એમાં આગળ પણ આપણે જોયું હતું કે આપણે બે ટાઈપના ફીડબેક નેટવર્ક આવે છે, એક તો પોઝિટિવ ફીડબેક નેટવર્ક એન્ડ વન ઇઝ ધ નેગેટિવ ફીડબેક. સો આમાં આપણે જે આ હાર્ટલી ઓસિલેટર છે એમાં પોઝિટિવ ફીડબેકનો આપણે યુઝ કરીએ છીએ, રાઈટ. આ ખાસ આપણે યાદ રાખવાનું છે. તો વર્કિંગ આ કઈ રીતે પ્રોસેસ થાય છે તો કે આમાં એઝ અ ડીસી પાવર સપ્લાય ઇઝ સ્વિચ્ડ ઓન.
જેવી આપણે ડીસી સપ્લાયને ઓન કરીએ છીએ, ડ્યુ ટુ ધ ચાર્જ ઇઝ ઇન કરંટ એન્ડ વોલ્ટેજ નોઇઝ સિગ્નલ ઇઝ ડેવલપ્ડ, રાઈટ. તો ફર્સ્ટ ઓફ ઓલ જ્યારે આપણે ડીસી સિગ્નલ સ્ટાર્ટ કરશું, મીન્સ આપણે ડીસી પાવર સપ્લાયમાંથી આપણે સ્વિચ ઓન કરશું એટલે તરત તેમાંથી કરંટ અને વોલ્ટેજ છે એ આપણને મળશે અને એના દ્વારા આપણને નોઇઝ સિગ્નલ છે એ ડેવલપ થશે, વિચ ગેટ્સ એમ્પ્લિફાઈડ એન્ડ એન્ટર ઇન્ટુ ધ એલસી સર્કિટ, કે જે આપણે એલસી સર્કિટમાં અંદર આવશે. આઉટ ઓફ ધીસ વેરિયસ ફ્રીક્વન્સી કોમ્પોનન્ટ પર્ટિક્યુલર ફ્રીક્વન્સી f0 ઇક્વલ્સ ટુ 1/2 પાઈ અંડરરૂટ એલસી, જે આપણે ફ્રીક્વન્સીનું આપણે ઇક્વેશન છે, ઇઝ સિલેક્ટેડ બાય અ એલસી સર્કિટ એન્ડ ધેન એમ્પ્લિફાઈડ પોઝિટિવ ફીડબેક ટુ ગેટ અ કન્ટિન્યુઅસ ઓસિલેશન ટુ ધ ફ્રીક્વન્સી. એટલે કે જે આપણને એલ અને સીનો જે યુઝ કરેલ છે, કે જેટલા આપણે માપના ઇન્ડક્ટર અને કેપેસિટરનો યુઝ કરેલ છે તેના કારણે આપણને જે ફ્રીક્વન્સી મળશે તેનો તે ફ્રીક્વન્સીનો આપણે ફીડબેક તરીકેનો ઉપયોગ કરવાનો છે અને પાછું તે આપણે જે સિગ્નલ છે એ ઓરિજિનલ જે જનરેશન થાય છે ત્યાં પાછું આપણને મળશે અને તે મલ્ટિપ્લિકેશન થશે અને કન્ટિન્યુઅસ તે આપણને મળતું રહેશે, રાઈટ. તો આ રીતે આપણને જે હાર્ટલી ઓસિલેટરમાં જે સિગ્નલ છે એ જનરેટ થશે. વાઇલ ધ રિમેનિંગ ફ્રીક્વન્સી ડીકેડ આઉટ, એટલે કે બાકીની જે ફ્રીક્વન્સી છે એ ગ્રાઉન્ડ થઈ જશે, બીજી આપણને ફ્રીક્વન્સી મળશે નહીં. હિયર ધ વેલ્યુ ઓફ એલ ડ્યુ ટુ ધ સેલ્ફ ઇન્ડક્ટન્સ L1 એન્ડ L2 એન્ડ મ્યુચ્યુઅલ ઇન્ડક્ટન્સ M is given by total L is equals to L1 plus L2 plus 2M, રાઈટ. તો જે આપણને બંનેનો જે ટોટલ ઇન્ડક્ટન્સ છે તે આપણને એમ આપેલું છે એટલે 2M આપણને મળશે, બંનેનો ઇન્ડિવિજ્યુઅલ આપણને એમ મળશે એટલે 2M થશે. ઓકે, હવે આ જે ફીડબેક નેટવર્ક છે એમાં ફ્રેક્શન કેટલું આવશે, ફીડબેક ફ્રેક્શન જેને આપણે કહીએ છીએ એમવી, તે કેટલું હશે. તો હવે હાર્ટલી ઓસિલેટરમાં ધ ફ્રિક્શન વોલ્ટેજ ઇઝ એક્રોસ L2 એન્ડ આઉટપુટ વોલ્ટેજ ઇઝ એક્રોસ L1, એટલે L1 અને L2 ઉપર આપણને વોલ્ટેજ જનરેટ થશે. તો આનું જે ફ્રીક્વન્સીનું આપણે ફીડબેક એક ફ્રેક્શન છે તે આપણને ફ્રીક્વન્સી ઉપર આધાર નહીં રાખે, તે ખાલી વોલ્ટેજ ઉપર યાદ રાખશે, રાઈટ. તેમાં VF અપોન V આઉટપુટ હશે, એટલે કે આપણને જે વોલ્ટેજમાં જે ફ્રીક્વન્સીનું જે વોલ્ટેજ આવે છે એમ્પ્લિટ્યૂડ તે અને જે આઉટપુટમાં આપણને મળે છે એ બંનેનો આપણે ડિફરન્સ લઈએ તો આપણને ખબર પડે કે આ કેટલું ફ્રેક્શન એમાં જોવા મળશે. તો L2 અને L1 ઉપર જે આપણું ઇન્ડક્ટન્સ છે તે પણ એમાં ડિપેન્ડેન્ટ છે, રાઈટ. તો બટ ઇન્ડક્ટિવ રિએક્ટન્સ XL ઇક્વલ્સ ટુ ઓમેગા એ or equals to 2 pi FL, right. So now we get a MV equals to L2 upon L1, difference between L2 and L1, which is known as the feedback fraction, right. તો જે બંને ઇન્ડક્ટરનો જે ડિફરન્સ મળશે L2 upon L1 તેનો આપણે ફીડબેક ફ્રેક્શન તરીકે લેવાનું છે. ઓકે, તો એના હવે આપણે આગળ જોઈએ તેના એડવાન્ટેજીસ ક્યાં ક્યાં છે. જે હાર્ટલી ઓસિલેટર આપણને જે જનરેટ થાય છે એમાંથી સિગ્નલ, તેમાં આપણને ક્યાં ક્યાં એના એડવાન્ટેજ છે. તો તેમાં આપણને બાય ચેન્જિંગ ધ વેલ્યુ ઓફ સી ધ આઉટપુટ ઓફ ધ ડિફરન્ટ ફ્રીક્વન્સી કેન બી પ્રોડ્યુસ, એટલે કે જે આપણને ફીડબેક નેટવર્કમાં આપણે એક કેપેસિટરનો યુઝ કરેલ છે જેમાં આપણે વેરિયેબલ લીધું છે, તેના કારણે આપણે જે ફ્રીક્વન્સી છે એ ચેન્જ કરી શકીએ છીએ, જેટલી આપણે ફ્રીક્વન્સી જોતી હોય એટલી આપણે ચેન્જ કરી શકીએ, જ્યારે આપણે પહેલાંમાં એવું નહોતું. તો હાઈ ફ્રીક્વન્સી અપ ટુ 500 મેગાહર્ટ્ઝ સાઇનોસોઇડલ વેવ કેન બી પ્રોડ્યુસ્ડ, એટલે કે જે આ હાર્ટલી ઓસિલેટર છે તેમાંથી આપણને હાઈ ફ્રીક્વન્સી તરીકે આપણે 500 મેગાહર્ટ્ઝ સુધીનો આપણે સાઇનોસોઇડલ વેવ છે એ આપણે જનરેટ કરી શકાય છે. હવે એના આપણે ડિસએડવાન્ટેજીસ ક્યાં ક્યાં છે. તો ડાયમેન્શન ઓફ ધ સર્કિટ ઇઝ લાર્જ ડ્યુ ટુ ધ બલ્કી ઇન્ડક્ટર એલ, એટલે જે આપણે ઇન્ડક્ટરનો યુઝ થશે અને એમાં સાથે સાથે ટ્રાન્સફોર્મર કોઇલનો પણ એમાં યુઝ થશે, રાઈટ. તો આપણે આઉટપુટમાં જ્યારે આપણે ટ્રાન્સફોર્મર એટેચ કરશું તો તેમાં આપણને તેનો વેઇટ વધી જશે.
ફર્સ્ટ, અને એની જે ડિઝાઇન છે એ થોડી હેવી અને મોટી થઈ જાય સાઇઝમાં. તે જે ઓસિલેટર છે એ પહેલાં કરતાં મોટું થઈ જશે. The amplitude of the nearer frequency to the resonance frequency is also high. તો શાર્પ આપણને ફ્રીક્વન્સી આઉટપુટ છે એ નહીં મળે, એટલે કે જે આપણને રેઝોનન્સ ફ્રીક્વન્સી છે એ વધારે મળશે. એટલે આસપાસની જે ફ્રીક્વન્સી છે એ આપણને એમાં ઇન્ક્લુડ જોવા મળશે, રાઈટ. પ્રોપર આપણને જે ફ્રીક્વન્સી જોઈએ છે એ જ આપણને ફ્રીક્વન્સી નહીં મળે. આના કારણે આપણને બીજી પણ આપણને ફ્રીક્વન્સીઓ નિયરર ફ્રીક્વન્સી છે તે આપણને એમાં જોવા મળે છે. તો આ એનો આપણને એક ડિસએડવાન્ટેજીસ છે, રાઈટ. The second is our colpitt oscillator, right. In colpitt oscillator, the design is slightly different, not a major difference. In Hartley oscillator and colpitt oscillator is very similar to in the above circuit, but minor difference in the colpitt oscillator, and their advantage is very nice. So now we study our colpitt oscillator, which is the also a LC oscillator, right. LC oscillator માં આપણે Hartley and colpitt both are included in LC oscillator. So now we get our colpitt oscillator principle. In it consists of a tank circuit which is made up to C1, C2 and L. Here C1 and C2 and L is also a feedback network which produce the phase shift is of 180 degree, right. આપણે જે આગળ જોયું હતું હાર્ટલી ઓસિલેટર, તેમાં પણ આપણે જે હતું એમાં આપણને સિંગલ કેપેસિટર હતું, જેનામાં આપણને 2 કેપેસિટર એન્ડ 1 ઇઝ ધ ઇન્ડક્ટર આપણે યુઝ કરવાનું છે, રાઈટ. એમાં આ ડિફરન્સ છે. એમાં આપણને જે ફીડબેક નેટવર્ક હતું એમાં આપણને 2 ઇન્ડક્ટર હતા અને 1 કેપેસિટર હતું, જ્યારે આમાં આપણને 2 કેપેસિટર અને 1 ઇન્ડક્ટર છે. તો જોઈએ આગળ એની આપણને જે ફિગર છે એમાં શું ડિફરન્સ છે. તો આગળની જે આ એમ્પ્લીફાયર સર્કિટ છે એ બંનેમાં કોમન છે, એમાં કોઈ ડિફરન્સ આપણને જોવા મળતું નથી, રાઈટ. તો આપણે જે ફીડબેક નેટવર્ક સર્કિટ છે તેમાં આપણને જે ડિફરન્સ જોવા મળે છે એમાં આપણને આગળ પહેલાં હાર્ટલી ઓસિલેટરમાં આપણને 2 ઇન્ડક્ટર હતા, મીન્સ આપણને જે કોઇલ હતી એમાં લાસ્ટમાં આપણને 2 ઇન્ડક્ટર હતા અને વચ્ચેથી આપણને ગ્રાઉન્ડ સિગ્નલ હતું. જ્યારે આપણે આમાં colpitt ઓસિલેટરમાં 2 કેપેસિટર છે, રાઈટ, અને એમાં આપણને બંને વચ્ચે આપણે ગ્રાઉન્ડ કરેલ છે. અને આમાં પણ આપણને 180 ડિગ્રીનો ફેઝ શિફ્ટ બંને ઇન્ડક્ટર્સ ઉપર આપણને બંને સાઈડ જોવા મળશે, રાઈટ. તો આપણને ઓવરઓલ આઉટપુટમાં આપણને 360નો આપણને જે ફીડબેક પેલું મળે છે ફેઝ શિફ્ટ તે આપણને જોવા મળશે, રાઈટ. તો આમાં આપણને આગળની જે સર્કિટ છે હાર્ટલી ઓસિલેટરની એ સેમ આવશે, ખાલી ડિફરન્સ એમાં ક્યાં આવશે એટલું જ આપણે ખાસ યાદ રાખવાનું છે. આમાં ડિફરન્સમાં આવશે, એમાં 2 કેપેસિટર આમાં આવશે, પહેલાંમાં 2 ઇન્ડક્ટર આવશે. બોથ આર સેમ, રાઈટ. જોઈએ આપણે આગળ આમાં કઈ રીતે આપણને સિગ્નલ મળે છે. તો ફર્સ્ટ આપણે જોઈ લઈએ એની સર્કિટનું કન્સ્ટ્રક્શન કઈ રીતે થાય છે. તો સર્કિટ ડાયાગ્રામ ઓફ ધ colpitt oscillator shown in our above figure. The colpitt oscillator is similar to Hartley oscillator with minor modification in tank circuit only. એટલે કે જે આપણે ફીડબેક નેટવર્ક સર્કિટ છે તેમાં આપણને ડિફરન્સ જોવા મળે છે, બાકી જે હાર્ટલી ઓસિલેટર છે એ સેમ એમાં છે, એનું કન્સ્ટ્રક્શનમાં કોઈ ડિફરન્સ નથી. Here 2 capacitors C1 and C2 are placed across the common inductor L and the center of the capacitor is grounded, right. તો જે બંને વચ્ચેનું જે સેન્ટર છે તે કેપેસિટરનું છે એ ગ્રાઉન્ડ કરેલ છે, રાઈટ. The frequency of the oscillator is given by our same equation. F0 equals to 1 upon 2 pi under root L into C, right. હિયર સીની વેલ્યુ આપણે જે છે એમાં 2 આપણે કેપેસિટરનો યુઝ કરેલ છે, તો આપણને એમાં જે સીની વેલ્યુ મળશે તે આપણે સી ઇક્વલ્સ ટુ C1 C2 અપોન C1 પ્લસ C2 મળશે, રાઈટ.
આપણે આમાં સિરીઝમાં હોય તો કઈ રીતે એનો યુઝ કરવાનો અને પેરેલલમાં હોય તેનો કઈ રીતે યુઝ કરવાનો, આપણે બંનેમાં ડિફરન્સ એ જોવા મળશે, રાઈટ. હવે આપણે આમાં કઈ રીતે એનો યુઝ કરી શકાય છે આગળ આપણે જોવાનું. આનું વર્કિંગ કઈ રીતે આપણે થાય છે, આપણે જે સિગ્નલ મળે છે એ કઈ રીતે મળશે. When the circuit is turned on, the capacitor C1 and C2 will be charged. Both these capacitors then discharge through L, setting up oscillations of the frequency determined by above equation. જે આપણે ફ્રીક્વન્સી જે આપણને એલ અને સીની વેલ્યુ પરથી આપણને મળશે, અને તેમાં આપણે આગળ ટેન્ક સર્કિટમાં જે રીતે આપણે ચાર્જિંગ એન્ડ ડિસ્ચાર્જિંગની જે વાત કરી હતી તે રીતે આમાં પણ આપણને જોવા મળશે, રાઈટ. The output voltage of the amplifier appears across C and feedback voltage is developed across C2. એટલે કે આપણને જે ફીડબેક નેટવર્કમાં છે એમાં પણ આપણને વોલ્ટેજ આપણને બંને કેપેસિટર અને ઇન્ડક્ટર ઉપર આપણને જોવા મળશે, રાઈટ. આમાં જે વોલ્ટેજ છે એ આપણને બંને કેપેસિટર ઉપર એમાં ડિફરન્સ જોવા મળશે. તો કોમન એમિટર એમ્પ્લીફાયર પ્રોડ્યુસ 180 ફેઝ શિફ્ટ, રાઈટ, જે આપણે આગળ જોયું છે. એન્ડ ફર્ધર 180 degree phase shift is produced by a tank circuit. This way the signal is phase positive feedback to produce continuous undamped oscillation. જે આપણને આગળ પણ જે હાર્ટલી ઓસિલેટર છે તેમાં પણ આ રીતે આપણને જોવા મળે છે. એમાં 360નો આપણને ફેઝ શિફ્ટ છે એ પ્રોડ્યુસ થાય છે, રાઈટ. તો આપણે જે આ ફીડબેક ફ્રેક્શન છે કે જે આપણને એનું ફીડબેક કેટલું આપણને મળે છે એનું એક યુનિટ છે, તો આમાં આપણને એમવી કેટલું મળશે, રાઈટ. ધ અમાઉન્ટ ઓફ ધ ફીડબેક વોલ્ટેજ ઇન colpitt oscillator depends upon feedback fraction m of v of the circuit, રાઈટ. બધી જે સર્કિટ છે એમાં આપણને ફીડબેક ફ્રેક્શન ઉપર જ આપણને આનું જે ઓસિલેશન્સનું જે પેરામીટર છે તેનું આપણે ડિપેન્ડ રહીએ છીએ. તો આ ડિપેન્ડ છે એ જે એમવી છે એના ઉપર આપણે જે ઓસિલેટર કેટલું આપણને ફ્રીક્વન્સી જનરેટ કરીને આપશે તેનું આપણને એના ઉપર નક્કી થાય છે, ઓકે. તો આ એમવીનું આપણે જે આગળની સર્કિટમાં હતું એ જ રીતે પણ એમાં એક ડિફરન્સ હશે. જે આગળની સર્કિટમાં આપણે ઇન્ડક્ટર ઉપર આપણને એના એમ ઇન્ટુ વી આપણને ડિપેન્ડ કરતું હતું, જ્યારે આમાં આપણને કેપેસિટરના ઇન્ડક્ટન્સ ઉપર રહેશે. પહેલાંમાં ઇન્ડક્ટન્સ ઉપર રહેતું હતું, હવે આમાં કેપેસિટરના કેપેસિટિવ રિએક્ટન્સ ઉપર રહેશે, રાઈટ. તો આમાં એમવી ઇક્વલ્સ ટુ એમએફ અપોન એમ આઉટપુટ મળશે. તો આમાં આપણને C2 અપોન C1 મળશે. બોથ આર reactance of the capacitors, right. One is the C1 and one second is the C2. So different, we get a difference C2 upon C1. So here the capacitive reactance આપણને કેટલું મળશે તો X equals to 1 upon omega C, right. So omega means 2 pi f and C equals to C. So 1 upon 2 pi f into C, which is our capacitive reactance. So in this circuit we get our X equals to C1 upon C2, right. So this is our feedback feedback fraction, right. The MV equals to C1 upon C2, right. So now we get our this colpitt oscillator. So both are the same, Hartley oscillator and second is the colpitt oscillator, but the difference between capacitor and inductor, right. So this is our main advantages of the circuit is the both are same, but the inductor circuit is the very large size regarding their inductors. So we get our colpitt oscillator which is the small regarding Hartley oscillator, right. So this is our oscillator circuits, right. Thank you.